ईश्वर प्रभु। हरे कृष्ण माताजी, दंडवत प्रणाम। दंडवत प्रणाम ललित प्रभु। हरे कृष्ण बधाने। हरे कृष्ण माताजी। हरे कृष्ण। જીવેશ્વર પ્રભુ લેફ્ટ થઈ ગયા લાગે છે. આપણે 7 વાગ્યા છે, શરૂઆત કરીએ. તો રાધા ગોવિંદાના ચરણોમાં પ્રણામ કરી અને શરૂઆત કરીએ. આપણા ક્લાસમાં મંગલતાને વધાવીએ, ભગવાનના આશીર્વાદ લઈએ, ગુરુના આશીર્વાદ લઈએ અને શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ येन તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ येन ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनेति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्री वासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण सर्वेने. ओम नमो भगवते वासुदेवाय. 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्. नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्. देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः. हृद्यन्तः स्थोय भद्राणि विधुनोति सुहृत्सताम्. जयन्तोह्य भद्राणि विधुनोति सुहृत्सताम्.
नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेषु अभद्रेषु भागवत नित्यं सेवया भागवत सेवया भगवत्या उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवत्या भगवत्योत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी ઉત્તમ શ્લોક એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ એ જ આપણા જીવનનું પરમ લક્ષ્ય છે અને નિત્યમ ભાગવત સેવયા કરવાથી આપણા જીવનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર થાય છે અને આપણે નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તરફ આગળ વધી શકીએ છીએ. હરે કૃષ્ણ. પ્રભુ જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ કહેશો? હરે કૃષ્ણ માતાજી. પૂર્ણિમા હરે ગૌરાંગી માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, હિરણમય કેશવી માતાજી, વ્રજરાણી વિનીતા માતાજી, વિમલા વ્રજરાણી માતાજી, મિત્ર ઉંદા સુમુખી માતાજી, જગન માતા જયશ્રી માતાજી, ભાવસિંધુશ્રી ચૈતન્ય પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, જયશ્રી બા પરમાર માતાજી, મોના અંધારિયા માતાજી, નૈના નડિયાદરા માતાજી, ઉષાબેન માતાજી, દર્શના ભટ્ટ માતાજી, કુમુદ સપ્તર્ષિ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, હિરલ પાઠક માતાજી, મોહનસિંહ પ્રભુજી, કોમલ ગોર માતાજી, વેલુબા વાઘેલા પ્રભુજી, નિહલ પંચાલ માતાજી, ગોર ગુરુનાથ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, નૈના ઠક્કર માતાજી, કૃષ્ણા કૃપાલાઈ પ્રભુજી, વિક્રમી કૃષ્ણા પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, હરાપ્રિયા વિમલા માતાજી, जिज्ञासा पित्रोड़ा माताजी, अल्पा गौर माताजी, मीरा भट्ट माताजी, दयान्विता हरिणी माताजी, गोमी आहिर माताजी, विशाल आहिर प्रभुजी, भावना वाघेला माताजी, सुलोचना शुक्ला माताजी, गीता प्रिया व्रजराणी माताजी, राजेंद्र पधारिया प्रभुजी, कौशिका वालंबिया माताजी, रमेश वासुदेव प्रभुजी, राजेंद्र मेघानी प्रभुजी, अंकिता भट्ट माताजी, मानसी माताजी, भूमिका पटेल माताजी, कलावती करुणादात्री माताजी, कमल प्रभुजी, शशि उदेसी माताजी અને નીલપા ચૌધરી માતાજી. ટોટલ 50 હતા માતાજી. હરે કૃષ્ણ. કોઈનું નામ બાકી રહી ગયું હોય તો માફ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ તમારી સેવા બદલ અને જપ યજ્ઞમાં જોડાયેલા તમામ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક અભિવાદન છે બધાનું. તો આજે આપણે આઈ થિંક 2 શ્લોક લેવાના છે, 36 અને 37. તો સ્કંદ 2 અધ્યાય 7 શ્લોક ક્રમાંક 36 અને 37. તો આપણે શરૂઆત કરશું. આપણે આજે 2 શ્લોક લેવાના છે એટલે આઈ થિંક 3 પ્રભુજી અને 3 માતાજી આપણે 36મો શ્લોક બોલાવશે અને જે બોલાવી લીધા છે એમને 37મા શ્લોકમાં બીજાને ચાન્સ આપવાનો રહેશે. તો આપણે એ રીતે કરીશું તો આગળ વધી શકીશું. ઓકે, શરૂઆત કરીએ 36મા શ્લોકથી. कालेन मीलितधियाम वमृष्यनूणां स्तोकायुषां स्वनिगमो बत दूरपारः आविर्हितस्त्वनुयुगं स हि सत्यवत्यां वेदद्रुमं वितपशो विभजिष्यति स्म. તો આ રીતે આપણે એક બે મિનિટ માતાજી આપણે શરૂઆત કરીએ. બે લાઈન. કાલેન મીલિતધિયામ વમૃષ્યનૂણાં સ્તોકાયુષાં સ્વનિગમો બત દૂરપારઃ. બોલો.
आविर्हितस्त्वनुयुगं स हि सत्यवत्यां वेदद्रुमं वितपशो विभजिष्यति स्म आविर्भूतत्वनुयुगं सहितवत्यां वेदद्रुमं वितपसो विभजिष्यति स्म कालेन मीलितधियामवमृष्यनूणां स्तोकायुषां स्वनिगमो बत दूरपारः कालेन मीलितधियामवमृष्यनूणां स्तोकायुषं स्वनिगमेव तदूरपारः आविर्हितस्त्वनुयुगं स हि सत्यवत्यां वेदद्रुमं वितपशो विभजिष्यति स्म आविर्भूतत्वनुयुगं सहितवत्यां वेदद्रुमं विभजिष्यति स्म આઈ થિંક શ્લોક સહેલો છે, બહુ જોડણીઓ ને એવું છે નહીં. યસ પ્રભુજી, શરૂઆત કરીએ. कालेन मीलितधियामवमृष्यतॄणां स्तोकायुषां स्वनिगमो बत दूरपारः कालेन मीलितधियामवमृष्यनूणां स्तोकायुषां स्वनिगमो बत दूरपारः आविर्हितस्त्वनुयुगं स हि सत्यवत्यां वेदद्रुमं विटपशो विभजिष्यति स्म आविर्हितस्त्वनुयुगं स हि सत्यवत्यां वेदद्रुमं वितपशो विभजिष्यति कालेन मीलितधियामवमृष्यनूणां स्तोकायुषां स्वनिगमो बत दूरपारः कालेन मीलितधियामवमृष्यनूणां स्तोकायुषां स्वनिगमो बत दूरपारः आविर्हितस्त्वनुयुगं स हि सत्यवत्यां वेदद्रुमं विटपशो विभजिष्यति स्म आविर्हितस्त्वनुयुगं स हि सत्यवत्यां वेदद्रुमं वितपशो विभजिष्यति स्म कालेन मिलितधियामवमृष्यनूणां स्तोकायुषां स्वनिगमो बत दूरपारः कालेन मीलितधियामवमृष्यनूणां स्तोकायुषं स्वनिगमो बत दूरपारः आविर्हितस्त्वनुयुगं स हि सत्यवत्यां वेदद्रुमं वितपसो विभजिष्यति स्म आविर्हितस्त्वनुयुगं स हि सत्यवत्यां वेदद्रुमं वितपसो विभजिष्यति स्म
માતાજી कालेन मिलितधियावमवमृष्यतॄणां स्तोकायुषां स्वनिगमो बत दूरपारः कालेन मिलितधियावमृष्यतॄणां स्तोकायुषं स्वनिगमो बत दूरपारः आविर्हितस्तव नो युगं सहि सत्यवत्यां वेदद्रुमं विटपसो विभजिष्यति स्म वेदाद्रुमं विटपसो विभजिष्यति स्म कालेन मिलितधियामवृष्यनूणां स्तोकायुषं स्वनिगमो बत दूरपार कालेन मिलितधियामवृष्यनूणां स्तोकायुषां स्वनिगमो बत दूरपारः आविर्हितस्त्वनुयुगं सहि सत्यवत्यां वेदद्रुमं विटपसो विभजिष्यति स्म आविर्हितस्त्वनुयुगं सहि सत्यवत्यां वेदद्रुमं विटपसो विभजिष्यति स्म माताजी कालेन मिलितधियामवमृष्यनॄणां स्तोकायुषां स्वनिगमो बत दूरपारः कालेन मिलितधियामवमृष्यनूणां स्तोकायुषां स्वनिगमो बत दूरपारः आविर्हितस्तवनुयुगं सहि सत्यवत्यां वेदद्रुमं विटपसो विभजिष्यति स्म आविर्हितस्त्वनुयुगं सहि सत्यवत्यां वेदद्रुमं विटपसो विभजिष्यति स्म कालेन मिलितधियामवृष्यनूणां स्तोकायुषां स्वनिगमो बदयूरपार मिलितधियामवमृष्यनॄणां स्तोकायुषां स्वनिगमो बत दूरपारः आविर्हितस्त्वनुयुगं सहि सत्यवत्यां वेदद्रुमं विपटसो विभजिष्यति स्म आविर्हितस्त्वनुयुगं सहि सत्यवत्यां वेदद्रुमं विटपसो विभजिष्यति स्म ધન્યવાદ कालेन मिलितधियामवृष्यनॄणां स्तोकायुषां स्वनिगमो बत दूरपारः कालेन मिलितधियामवमृष्यनॄणां स्तोकायुषां स्वनिगमो बत दूरपारः आविर्हितस्तवनुयुगं सहि सत्यवत्यां वेदद्रुमं विटपसो विभजिष्यति स्म आविर्हितस्त्वनुयुगं सहि सत्यवत्यां वेदद्रुमं विटपसो विभजिष्यति स्म ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો જેને બાકી છે એ બીજા શ્લોકમાં શ્લોક ક્રમાંક 37 લઈ લેજો તો આપણે શબ્દાર્થ લઈએ આ શ્લોકના
કાલે ન સમયના વહેણમાં કાલે ન સમયના વહેણમાં મિલિત ધ્યામ અલ્પ બુદ્ધિ મનુષ્યોનું અવમૃશ્ય મુશ્કેલીઓનો વિચાર કરીને નૃણામ મનુષ્ય જાતિની સ્તોક આયુષામ અલ્પજીવી મનુષ્યોના સ્વનિગમ તેમણે રચેલા વેદો વેદો બત બરાબર બરાબર દૂર પારહ ઘણું અઘરું આવિર્હિત પ્રકટ થઈને તું પરંતુ અનુયુગમ યુગ પ્રમાણે સહ તે ભગવાન હિ નક્કી સત્યવત્યામ સત્યવતીના ગર્ભમાં વેદદ્રુમમ વેદરૂપી કલ્પ વૃક્ષને વિટપશ શાખાઓમાં વિભક્ત કરીને વિભજિષ્યતિ ભાગ પાડશે સ્મ યથારૂપે અનુવાદ શ્રીલા પ્રભુપાદ દ્વારા શ્રીલા પ્રભુપાદની જય. સત્યવતીના પુત્ર વ્યાસદેવ તરીકેના તેમના અવતારમાં સ્વયં ભગવાન અલ્પાયુષવાળા મનુષ્યોની અલ્પબુદ્ધિ માટે સ્વરચિત વેદોની દુર્ગમતાનો વિચાર કરશે અને એમ કરતા તેઓ અમુક યુગની પરિસ્થિતિ પ્રમાણે વેદ જ્ઞાન રૂપી વૃક્ષને ભિન્ન ભિન્ન શાખાઓમાં વિભક્ત કરશે. ભાવાર્થ માટે 4 હેન્ડ રેઝ થયા છે, તો આઈ થિંક 2 આપણે શ્લોક લેવાના છે, તો 2 જણ તો વાંચી શકશે. તો હમણાં રિસન્ટલી જેમને ન વાંચ્યું હોય ને જેમને ન લીધો હોય ભાવાર્થ એવું કોણ છે? માતાજી મેં નથી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી, હું લઈ લઉં? હા લો વાંચે. હરે કૃષ્ણ. ભાવાર્થ બાય શીલા પ્રભુપાદની જય. અહીં કલયુગના અલ્પજીવી મનુષ્યો માટે શ્રીમદ ભાગવતમની ભાવિ રચના વિશે બ્રહ્માજી ઉલ્લેખ કરે છે. પ્રથમ સ્કંદમાં સ્પષ્ટ કર્યા મુજબ કલયુગના મંદબુદ્ધિ મનુષ્યો અલ્પજીવી તો હોવાના જ, પરંતુ ઈશ્વર વિહીન સમાજની કઢંગી પરિસ્થિતિને લીધે જીવનની અનેક સમસ્યાઓમાં ગૂંચવાઈ પણ જવાના. દેહના ભૌતિક સુખો માટે પ્રગતિ કરવી એ ભૌતિક પ્રકૃતિના નિયમો મુજબ તમોગુણની પ્રવૃત્તિ છે. આત્મપ્રાપ્તિના જ્ઞાનમાં પ્રગતિ કરવી એ જ સાચી આધ્યાત્મિક ઉન્નતિ છે. પરંતુ કલયુગમાં મંદ બુદ્ધિ મનુષ્યો 100 વર્ષના, હવે તો વાસ્તવમાં 40 કે 60 વર્ષના અલ્પ આયુષ્યને જ સર્વસ્વ સમજી લેવાની ભૂલ કરે છે. તેમને જીવનના શાશ્વત અસ્તિત્વની માહિતી હોતી નથી. તેથી તેઓ મંદ બુદ્ધિવાળા છે. તેઓ 40 કે 60 વર્ષ સુધી ટકનારા ક્ષણભંગુર દેહ સાથે આત્મભાવ રાખે છે અને તેને જ જીવનનો પાયાનો સિદ્ધાંત ગણે છે. આવા માણસોને ગધેડા કે બળદ જેવા કહ્યા છે. પરંતુ જીવાત્માઓના દયાળુ પિતા તરીકે ભગવાન તેમને સંક્ષેપમાં ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ જેવા ગ્રંથો દ્વારા વિશાળ વૈદિક જ્ઞાન આપે છે. ભૌતિક પ્રકૃતિના ગુણોમાં રહેલા વિવિધ પ્રકારના મનુષ્યો માટે વ્યાસદેવે મહાભારત અને પુરાણોની રચના કરી છે, પરંતુ તેમાંથી એક પણ વૈદિક સિદ્ધાંતોથી સ્વતંત્ર નથી. શીલા પ્રભુપાદ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી તમારી સેવા બદલ.
તો આપણે આગળનો શ્લોક પણ લઈ લઈએ. શ્લોક ક્રમાંક 37. સ્ક્રીન દેખાય છે બધાને? ના જી તમારી નથી આવી. પ્રોસેસમાં છે. હવે દેખાય છે? ના માતાજી. ના નથી દેખાતું માતાજી. ડાઉનલોડ થઈ. ના નથી દેખાતું. હવે દેખાય છે ને બધાને? હા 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 હવે દેખાય છે. ઓકે. દેવદ્વિષાં નિગમવર્ત્મનિ નિષ્ઠિતાનાં પૂર્भिर्मयेन विहिताभिरदश्यतुर्भिः लोकाज्ञतां मतिविमोहमति प्रलोभं वेषं विधाय बहुभाष्यत औपधर्म्यम्. તો આઈ થિંક પૂર્ભીર્મયન, તો એમાં બે રેફ છે એટલે પૂર્ભી અને પૂર્ભીર એ રીતે બોલાશે ને પછી મયના શબ્દ બોલાશે. અને દ્રશ્ય છે કે દશ્ય છે આઈ થિંક ભાગવતમમાં કોઈ જોશે? મારા ભાગવતમમાં દશ્ય આપેલું છે. દશ્ય હા તુર્ભી. દશ્ય છે માતાજી મારામાં. જી ઓકે, ચાલો તો આપણે શરૂઆત કરીએ. देवद्विषां निगमवर्त्मनि निष्ठितानां पूर्भिर्मयेन विहिताभिरदश्यतुर्भिः लोकाज्ञतां मतिविमोहमति प्रलोभं वेषं विधाय बहुभाष्यत औपधर्म्यम्. देवद्विषां निगमवर्त्मनि निष्ठितानां पूर्भिर्मयेन विहिताभिरदश्यतुर्भिः लोकाज्ञतां मतिविमोहमति प्रलोभं वेषं विधाय बहुभाष्यत औपधर्म्यम्. તો ત્રીજા ચરણમાં લોકાન જ્ઞતામ છે. જ્ઞ જ્ઞ એ રીતે બોલવાનું છે, જ્ઞતામ. તો શરૂઆત કરીએ પ્રભુજી. देवद्विषां निगमवर्त्मनि निष्ठितानां पूर्भिर्मयेन विहिताभिरदश्यतुर्भिः लोकाज्ञतां मतिविमोहमति प्रलोभं
वेषं विधाय बहुभाष्यत औप्यधर्मम् लोकात्मति प्रलोभम् वेषं विधाय बहुभाग्यपदधर्म्यम् देवदृशां निगमवर्त्मनि निश्चितानाम् ऊर्ध्वमयेन विहिता विरदस्यतुर्भिः लोकान्ततां मतिविमोहमति प्रलोभम् वेषं विधाय बहुभाष्यत औद्धर्यम् देवद्विषां निगमवर्त्मनि निष्ठितानां भूमिमयेन विहिताभिरदस्य तुर्भिः लोकां ज्ञतां मतिविमोहमति प्रलोभम् वेषं विधाय बहुभाष्यत औपधर्म्यम् देवादिशां निगमवर्तनि निष्ठितान् पूर्वीमेयं विहितभिरदूष्यतुर्भिः लोकान् धृतमिति विमोहमति प्रलोभम् वेषं विधाय बहुभाष्यत औपधर्म्यम् બીજા કોઈને લેવું છે માતાજીને? કોઈને રહી ગયું હોય પહેલા શ્લોકમાં બોલવાનું ને તો આપણે એકાદ વાર લઈ લઈએ હજી. देवं दिशां निगमवर्त्मनि निश्चितानां पूर्वीमयेन विहिताभिरदृश्यतुर्भिः लोकां दतां मतिविमोहमति प्रलोभम् वेषं विधाय बहुभाष्य औपधर्यम् वेषं विधाय બીજા કોઈ માતાજી પણ એક બોલ્યા હતા કે મારે લેવું છે. હા માતાજી હું બોલી રહી. હા બોલી લો માતાજી, પછી આપણે શબ્દાર્થ લઈએ. देवं द्विषामनिगमवर्पणीतिष्ठितानां पूर्वीभयेन विहिताभिरत्रस्य तुर्भिः
लोकान्ध्रतामति विमोहमति प्रलोभम् त्रिवेशं विधाय बहुभाष्यत औपद्रम्यम् हरे कृष्ण माताजी, हरे कृष्ण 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 हरे कृष्ण। राम राम राम। खूब खूब धन्यवाद બધાનો. આપણે શબ્દાર્થ લઈએ. સ્ક્રીન સ્ક્રીન દેખાય છે ને બધાને? દેવદ્વિષામ ભગવાનના ભક્તોનો જે દ્વેષ કરતા હતા તે નિગમ વેદો વર્તમની ના માર્ગે નિષ્ઠિતાનામ નિષ્ઠાપૂર્વક રહેલા પૂર્ભિ રોકેટો હવાઈ અસ્ત્રો મય નામના મહાન વિજ્ઞાનીએ વિહિતાભિહિ દ્વારા બનાવેલા અદ્રશ્ય તુર્ભિહિ આકાશમાં નહીં દેખાઈને લોકાન વિવિધ ગ્રહો જ્ઞતામ હણનારા મતિ વિમોહમ મનની ભારે મૂંઝવણ અતિ પ્રલોભમ અતિ આકર્ષક વેશમ વેશભૂષા વિધાય એમ કરીને બહુ ભાષ્યતે બહુ વાચાળ ઔપધર્મ્યમ ઉપધર્મ અનુવાદ શ્રીલા પ્રભુપાદ દ્વારા શ્રીલા પ્રભુપાદની જય. વૈદિક વિજ્ઞાનના જ્ઞાનમાં નિપુણ થઈને જ્યારે નાસ્તિકો મહાન વિજ્ઞાની મય દ્વારા બનાવેલા વાયુયાનો રોકેટમાં આકાશમાં દેખાયા વિના ઉડીને જુદા જુદા ગ્રહો પર રહેતા નિવાસીઓનો વિનાશ કરશે ત્યારે બુદ્ધ જેવી આકર્ષક વેશભૂષામાં સજ્જ થઈ ભગવાન તેમને મોહ પમાડશે અને ઉપધર્મના સિદ્ધાંતોનો ઉપદેશ આપશે. તો ભાવાર્થ હમણાં કોને નથી વાંચ્યો રિસન્ટલી? માતાજી હું વાંચી લઉં. વાંચો માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. ભાવાર્થ વાળી સ્ક્રીન નથી. જી માતાજી. હરે કૃષ્ણ માતાજી. શીલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ. ભગવાન બુદ્ધનો આ અવતાર
આપણી મનુષ્ય જાતિના વર્તમાન ઇતિહાસમાં થઈ ગયેલા બુદ્ધાવતાર સમાન નથી. શ્રી જીવ ગોસ્વામીના મતાનુસાર આ શ્લોકમાં જણાવેલ બુદ્ધ અવતાર કોઈ જુદા જ કલયુગમાં પ્રગટ થયા હતા. એક મનુના જીવનકાળમાં 72 થી વધુ કલયુગો થાય છે અને તેમાંથી એક કલયુગમાં અહીં જણાવેલા અમુક પ્રકારના બુદ્ધ અવતરશે. જે વખતે લોકો અતિશય ભૌતિકતાવાદી બની જાય છે ત્યારે ભગવાન બુદ્ધ અવતરે છે અને સામાન્ય બુદ્ધિયુક્ત ધર્મ સિદ્ધાંતોનો ઉપદેશ આપે છે. આવી અહિંસા એ પોતે ધાર્મિક સિદ્ધાંત નથી, પરંતુ જે ખરેખર ધાર્મિક છે તેવા લોકોનો એક મહત્વનો ગુણ છે. એ સામાન્ય બુદ્ધિયુક્ત ધર્મ છે. તેમાં મનુષ્યને બીજા કોઈ પ્રાણી કે જીવાત્માને હાનિ નહીં પહોંચાડવાની સલાહ અપાય છે, કારણ કે આવા હાનિકારક કાર્યો તેને માટે પણ હાનિકારક છે, હાનિ પહોંચાડે છે. અહિંસાના સિદ્ધાંતોનું જ્ઞાન મેળવતા પહેલા મનુષ્યએ બીજા 2 સિદ્ધાંતો એટલે કે વિનમ્ર થવાનું અને ગર્વ રહિત થવાનું શીખવા પડે છે. જ્યાં સુધી મનુષ્ય વિનમ્ર અને ગર્વ રહિત થશે નહીં ત્યાં સુધી તે હાનિરહિત અને અહિંસક બનશે નહીં. અહિંસક બન્યા પછી મનુષ્ય સહિષ્ણુતા અને જીવનનું સદાપણું શીખવા પડે છે. મહાન ધર્મો પ્રદેશકોને અને આધ્યાત્મિક આચાર્યોને મનુષ્ય આદર આપવો જોઈએ અને સંયમી જીવન માટે ગરબારથી વિરક્ત થઈને ભગવાનની સેવા ભક્તિમાં જોડાઈને ઇન્દ્રિયોને પણ કેળવવી જોઈએ. છેલ્લી અવસ્થાએ મનુષ્ય ભગવાનનો સ્વીકાર કરવો જોઈએ અને તેના ભક્ત થવું જોઈએ, અન્યથા કોઈ ધર્મ રહેતો નથી. ધાર્મિક સિદ્ધાંતોમાં ભગવાન કેન્દ્રમાં હોવા જ જોઈએ. એમ ન થાય તો માત્ર સદાચારના ઉપદેશો એ ઉપધર્મના સિદ્ધાંતો છે, જેને સામાન્યતઃ ઉપધર્મ એટલે ધર્મ સિદ્ધાંતોની નિકટતા કહે છે. હરે કૃષ્ણ માતાજી. શીલા પ્રભુપાદ કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી તમારી સેવા બદલ. બ્રજરાની વિનીતા માતાજી અને મીના માતાજી ખૂબ સરસ રીતે ભાવાર્થ વાંચ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ. ઓમ અજ્ઞાનાતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ येन તસ્मै શ્રી ગુરવે નમઃ. નમઃ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપાપદાય ને ગૌરકથા ધામદાય નગર ગ્રામ તારિણી. નમઃ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. શિલા પ્રભુપાદની જય. જયપતાકા ગુરુ સ્વામી મહારાજની જય. તો શ્લોક 36 બ્રહ્માજી આપણે અત્યારે સમજી રહ્યા છે. બ્રહ્માજી અને નારદજીનો સંવાદ ચાલી રહ્યો છે અને બ્રહ્માજી નારદજીને બધી લીલાઓનું વર્ણન કરી રહ્યા છે. તો આપણે જોયું કે બધી જ લીલાઓમાં કોઈ લીલા મન્વંતરની લીલાઓ છે, કોઈ યુગની લીલાઓ છે. બધી લીલાઓ અલગ અલગ નારદજીને કહી રહ્યા છે બ્રહ્માજી. અને બ્રહ્માજી કહી રહ્યા છે કે વ્યાસદેવજી આવશે, ભવિષ્ય કથન કરી રહ્યા છે બ્રહ્માજી નારદજીને. અને કહે છે કે વ્યાસદેવજી આવશે અને બધા વેદોના જ્ઞાનને વિભક્ત કરશે અને એમની રચના કરશે. તો આપણે અત્યારે જાણીએ છીએ કે વ્યાસદેવજી આવ્યા, એમને બધા વેદોનું જ્ઞાન જે છે 4 વેદો એના બધા પેટા વિભાગો બનાવ્યા અને એ પેટા વિભાગોને બનાવી અને પછી એમના અલગ અલગ શિષ્યોને પણ એમનું જે આ પેટા વિભાગોનું પણ જે કાર્ય હતું એમાંથી પણ પેટા વિભાગો બનાવવાના મનુષ્યની ચેતના પ્રમાણેના. તો એ પ્રમાણેના વિભાગો કરી અને પછી એ બધાની રચના કરી અને લિપિબદ્ધ કર્યા.
અને આપણે જાણીએ છીએ કે વેદવ્યાસજી 108 ઉપનિષદો, 18 પુરાણો, 4 વેદો એ બધાની રચના કર્યા પછી પણ, બધું કર્યા પછી પણ સંતુષ્ટ નહોતા. કંઈક ખૂટતું હોય એવું એમને લાગતું હતું. ત્યારે એમના ગુરુ નારદજી એમની પાસે આવે છે અને એમને ભાગવતમની રચના કરવા માટે કહે છે ને પછી શ્રીમદ ભાગવતમની વ્યાસદેવજીએ રચના કરી અને અત્યારે આપણે એની ચર્ચા કરી રહ્યા છીએ. તો ભવિષ્યકાળ જે બ્રહ્માજીને પણ ખબર હતો કે કળિયુગમાં કેવા લોકોની ચેતના કેવી હશે, બુદ્ધિશક્તિ કેવી હશે, એ પ્રમાણેની, તો એ બધું ભૂત, ભવિષ્ય અને વર્તમાન બધું જ જાણતા હોય છે ભગવાન અને ભગવાનના એવા ઉચ્ચ કોટીના ભક્તો. વ્યાસદેવજી તો આપણને ખબર છે કે ભગવાનના શક્ત્યાવેશ અવતાર છે. તો બીજું છે કે 36મા શ્લોકમાં પ્રભુપાદ એક ઇમ્પોર્ટન્ટ લાઈન મૂકે છે કે દેહના ભૌતિક સુખો માટે, એટલે કે શરીરના ભૌતિક સુખો માટે પ્રગતિ કરવી એ ભૌતિક પ્રકૃતિના નિયમો મુજબ તમોગુણની પ્રવૃત્તિ છે. તો આપણે બધા પણ દેહાત્મ ભાવથી ગ્રસિત થયેલા છીએ. આપણા શરીરની જરૂરિયાતો માટે થઈ અને શરીરને કેવી રીતે સુખ મળે એ લેવલ ઉપર જ આપણે જીવી રહ્યા છીએ. આપણે શરીરના સુખ માટે કેટલું બધું કરીએ છીએ. યોગા કરીએ, સારું ખાઈએ પીએ, પછી ઘણું બધું કરીએ છીએ આપણા શરીરના સુખો માટે. પણ પ્રભુપાદ 36મા શ્લોકના ભાવાર્થમાં સમજાવે છે કે આપણે આપણા આત્માના કલ્યાણ માટે કાર્ય કરવું જોઈએ. તો એ ભાવાર્થનું એક મોરલ જે છે એ છે કે આપણે આપણા આત્માની શુદ્ધિ માટે હંમેશા કાર્ય કરવું જોઈએ. 37મા શ્લોકમાં પ્રભુપાદ જણાવે છે કે આ શ્લોકમાં જે બુદ્ધનો અવતાર છે એ કોઈ બીજા કલયુગમાં પ્રગટ થયા હતા. અને જીવ ગોસ્વામીનો પણ રેફરન્સ અહીંયા મૂકેલો છે પ્રભુપાદે. તો કદાચ આપણને જાણવા મળે કે અહીંયા એવો ઉલ્લેખ નથી કે કયા મન્વંતરમાં, કયા યુગમાં આ બુદ્ધનો અવતાર થયો હતો. પણ અહીંયા પ્રભુપાદ આપણને જણાવે છે કે મહાન વિજ્ઞાની મય દ્વારા બનાવેલા વાયુયાનોમાં આકાશમાં દેખાયા વિના ઉડીને જુદા જુદા ગ્રહો પર રહેતા નિવાસીઓનો વિનાશ કરશે. તો એવા કોઈ કાળમાં એવો વૈજ્ઞાનિક થયા હશે અને એ વૈજ્ઞાનિક દ્વારા એવા યાન બનાવવામાં આવ્યા હશે કે જે આકાશમાં દેખાય નહીં અને અલગ અલગ ગ્રહો પર જઈ અને લોકોનો વિનાશ કરશે અને ત્રાસ ફેલાવશે. ત્યારે આ બુદ્ધ જેવી આકર્ષક વેશભૂષામાં સજ્જ થઈ ભગવાન એમને મોહ પમાડશે અને ઉપધર્મના સિદ્ધાંતોનો ઉપદેશ આપશે. તો આ કોઈ બીજા કળિયુગમાં આપણે જાણીએ છીએ કે બ્રહ્માજીના એક દિવસમાં 14 મનુઓ થાય છે અને એક મનુનો સમય 71 ચતુર્યુગ જેટલો સમય હોય છે. હવે આ 71 ચતુર્યુગમાં 71 વાર કળિયુગ આવે અને એમાંના કોઈ એક કળિયુગની આ વાત અહીંયા પ્રભુપાદ જણાવી રહ્યા છે. હવે આપણે જોઈએ કે આપણે જ અત્યારે કળિયુગમાં છીએ અને એ કળિયુગમાં આપણે બુદ્ધ અવતાર થયો હતો અને એવા બ્રહ્માજી નારદજીને કહી રહ્યા છે. તો આ બીજા કળિયુગની વાત છે. આપણા કળિયુગમાં જે બુદ્ધ અવતાર થયો, શ્રીમદ ભાગવતમની રચના કળિયુગમાં બરાબર જેને કહેવાય ને કે આપણા કળિયુગના પ્રારંભ પહેલા થઈ શ્રીમદ ભાગવતમની રચના લગભગ 5000 વર્ષ પહેલા. અને ભગવાન બુદ્ધ લગભગ આપણે જોઈએ ને તો 2600 વર્ષ પહેલા થઈ ગયા. એટલા માટે શ્રીમદ ભાગવતમમાં ભગવાન બુદ્ધ વિશેની ભવિષ્યવાણી થયેલી છે. તો આનો જે આપણે રેફરન્સ જોઈતો હોય તો આપણે સ્કંદ પહેલામાં 1.3.24માં ત્યારે સૂત ગોસ્વામીએ નૈમિષારણ્યના ઋષિઓને વાત જણાવેલી હતી ભગવાનના અવતાર વિશેની. તો એમાં 1.3.24માં સૂત ગોસ્વામીએ કહેલું કે કલયુગના પ્રારંભે શ્રદ્ધાળુ આસ્તિકોના દ્વેષીઓને મોહિત કરવા માટે ગયા પ્રાંતમાં અંજનાના પુત્ર ભગવાન બુદ્ધ તરીકે પરમેશ્વર અવતાર લેશે. તો આ જે અવતાર છે એ આપણા કળિયુગમાં થયેલા છે. તો આપણા કળિયુગમાં જે બુદ્ધ પ્રગટ થયા ત્યારે પરિસ્થિતિ એવી હતી કે સામાન્ય પ્રજા જે છે એ નાસ્તિક હતી અને બીજી કોઈ પણ વસ્તુ કરતા એમને પ્રાણીઓનું માંસ જે છે એ વધારે પસંદ હતું.
અને વૈદિક યજ્ઞોના બહાના હેઠળ લગભગ દરેક સ્થળ એક કતલખાનું બની ગયું હતું અને પ્રાણીઓની કતલ એટલી બધી વધી ગઈ હતી કે એના ઉપર કોઈ નિયંત્રણ કે મર્યાદા રહી નહોતી. તો આ પ્રાણીઓની ઉપર કૃપાવંત થવા માટે ભગવાને અહિંસાનો ધર્મ ફેલાવ્યો અને પોતે વેદોના સિદ્ધાંતમાં માનતા નથી એવો બોધ આપ્યો ભગવાને. તો હવે વેદોમાં પશુ બલિ એ આપણે જોઈએ છીએ કે વૈદિક કાળમાં પશુ બલિ થતા હતા, યજ્ઞો કરવામાં આવતા અને એમાં પશુ બલિ થતો. તો વેદોમાં પશુ બલિને યુગ ધર્મ પ્રમાણે માન્ય ગણવામાં આવે છે. હવે ભાગવતમમાં આપણે જાણી ગયા કે વૈદિક કાળમાં યજ્ઞો કરવામાં આવતા અને પશુ બલિ આપવામાં આવતો હતો, પરંતુ આ પશુ બલિ કેમ આપવામાં આવતો હતો એ જાણ્યા વગર કળિયુગના અલ્પ બુદ્ધિ જીવો જે છે એ વેદોમાં માન્ય કરવામાં આવેલું છે એમ અને આ જે માન્યતા વેદોમાં કહેવામાં આવેલું છે એનો સહારો લઈ અને જેને કહેવાય ને કે પશુ બલિ કરવા માંડ્યા અને માંસાહાર કરવા લાગ્યા. અને એ પ્રમાણે પશુઓનો નિયંત્રણ અને મર્યાદા વગરનું કતલેઆમ ચાલુ થઈ ગયેલી હતી. એટલા માટે સૌપ્રથમ ભગવાન બુદ્ધ તરીકે આવી અને આ પ્રાણી હિંસાને ભગવાન રોકવા માંગતા હતા. તો આ કારણથી ભગવાન બુદ્ધે ઉપર છલ્લી રીતે ભગવાને કહ્યું કે વેદોમાં હું માનતો નથી અને એમ કહી અને વેદોની સત્તાનો ઇનકાર કર્યો. તો એટલે એ સમયે જેને કહેવાય ને કે મનુષ્યોની જે પ્રમાણેની ચેતના હતી એ ચેતનાને રૂપાંતર કરવા માટે થઈ અને ભગવાન બુદ્ધનો અવતાર થયો અને ભગવાને અહિંસાનો ધર્મ ફેલાવ્યો. તો લોકોને પ્રાણી વધમાંથી ઉગારવા માટે અને એ વખતના મનુષ્યોની ચેતનાનું રૂપાંતર કરવા માટે ભગવાને અહિંસાનો ધર્મ ફેલાવ્યો. હવે આપણે જોઈએ કે વેદોનું જે જ્ઞાન છે એ તો સ્વયં ભગવાન પાસેથી જ આવેલું છે. પરંતુ અહીંયા ભગવાને વેદોને માન્ય કર્યા નહીં, કેમ કે એ ટાઈમે મનુષ્યોની ચેતના એ પ્રમાણેની હતી અને એ વખતે જેને કહેવાય ને કે વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે અને આશ્રમ વ્યવસ્થા પ્રમાણે જે કહેવાતા જે બ્રાહ્મણ લોકો હતા એ લોકો પણ કરપ્ટ થયેલા હતા. એટલા માટે અને એ પછી આ જેને કહેવાય ને કે કતલેઆમ ખૂબ જ વધી ગઈ હતી. તો પ્રભુપાદે આ ભાવાર્થમાં લખ્યું છે કે આવી અહિંસા જે છે પોતે ધાર્મિક સિદ્ધાંત નથી, પરંતુ જે ખરેખર ધાર્મિક છે તેવા લોકોનો એક મહત્વનો ગુણ છે અને સામાન્ય બુદ્ધિયુક્ત ધર્મ છે. તેમાં મનુષ્યને બીજા કોઈ પ્રાણી કે જીવાત્માને હાનિ નહીં પહોંચાડવાની સલાહ અપાય છે, કારણ કે આવા હાનિકારક કાર્યો તેને માટે પણ હાનિકારક છે. તો અહીંયા પ્રભુપાદ એક લાઈન કોટ કરે છે આ ભાવાર્થમાં કે અહિંસા જે છે એ ખરેખર ધાર્મિક સિદ્ધાંત નથી, પણ જે લોકો ધાર્મિક છે એ લોકોનો એક મહત્વનો ગુણ છે. અને બીજું એક પ્રભુપાદ આ લાઈનમાં કોટ કરે છે કે મહાન ધર્મ ઉપદેશકોને અને આધ્યાત્મિક આચાર્યોને મનુષ્યોએ આદર આપવો જોઈએ અને સંયમી જીવન માટે ઘર બહારથી વિરક્ત થઈને ભગવાનની સેવા ભક્તિમાં જોડાઈને ઇન્દ્રિયોને પણ કેળવવી જોઈએ. તો આ અહિંસા અને આ બધું જે પ્રભુપાદે આ ભાવાર્થમાં જે લાઈન બધી કોટ કરી છે તો એ કયા રેફરન્સ થ્રુ કરી છે પ્રભુપાદે? સિમ્પલી પ્રભુપાદનું કહેવાનું એમ થાય છે કે અહિંસાનો ગુણ કેળવતા પહેલા મનુષ્ય વિનમ્ર થવું પડે અને ગર્વ રહિત થવું પડે. તો આ પ્રભુપાદ કયા રેફરન્સના આધારે કહી રહ્યા છે? તો પ્રભુપાદ કહે છે કે જ્યાં સુધી મનુષ્ય વિનમ્ર અને ગર્વ રહિત થશે નહીં ત્યાં સુધી તે અહિંસક બની શકશે નહીં. કોઈ રેફરન્સ ભગવદ્ ગીતાના કોઈ શ્લોકનો રેફરન્સ કોઈને યાદ આવી રહ્યું છે? પહેલા તો આપણે સમજીએ કે હિંસા એટલે શું. તો ખાલી પશુઓનો વધ કરવો એ જ હિંસા છે? હિંસાની વ્યાખ્યા શું થાય? હિંસા એટલે શું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. કોઈનો આત્મા દુભાય એ પણ એક હિંસા કહેવાય. આપણે એવા બોલની શબ્દ સીતા કૃષ્ણ લખણો આના હિસાબે લાગુ પડે. હા, ખૂબ સરસ.
હરે આપણે કૃષ્ણ કૃષ્ણ માતા. ભાવનામૃતમાં હોઈએ અને હા બોલો. બીજાને એનું જ્ઞાન ના આપીએ તો પણ એ હિંસા જ કહેવાય. મન કર્મ વચનથી કોઈ કોઈ પણ પણ આત્માને કરીએ એ પણ હા હિંસા. કોઈ હા આત્માને દુભાવવામાં આવે તો પણ એ પણ હિંસા છે. કોઈ પણ આત્મા, પછી તે પ્રાણી હોય, પક્ષી હોય કે મનુષ્ય હોય, કોઈ પણ યોનિના આત્માને જો એમ પરેશાન હા કરવામાં આવે તો એ એક દુઃખ આપવામાં આવે આપણા તરફથી તો એ હિંસા કરી કહેવાય. બરાબર છે. કોઈની ખૂબ ખૂબ હા કોઈની આધ્યાત્મિક પ્રગતિ અટકાવીએ તો પણ હિંસા છે. હા યસ, ખૂબ ખૂબ સરસ. બધાના જવાબો સાચા છે અને ખૂબ સરસ. તો હિંસાનો અર્થ આપણે લેવલ 1 લેવલ 2 માં ખૂબ સરસ રીતે જાણી ગયા અને આપણે સમજી ગયા છીએ. તો આ બધી જે હિંસા અત્યારે તો કળિયુગમાં બહુ થઈ રહી છે, બરાબર ને? તો અત્યારે તો એક દેશ બીજા દેશ સાથે સમાજમાં આપણે જોઈએ એકબીજાને નીચા પાડવાની વૃત્તિ, જ્ઞાતિ, સમાજ, બધા કેટલા બધા ઝઘડાઓ ચાલી રહ્યા છે ને બધું કેટલું થતું હોય છે. તો આપણે જોઈએ છે કે આપણી આજુબાજુના વાતાવરણમાં કેટલી બધી હિંસા ચાલી રહી છે. તો ભગવાને ભગવદ્ ગીતાના અધ્યાય 13ના 8 થી 12 શ્લોકમાં 20 ગુણોને દર્શાવ્યા છે ભગવાને, અને એ 20 ગુણોને દર્શાવી અને ભગવાને એને જ્ઞાન તરીકે ઘોષિત કર્યા. બરાબર? તો એમાં પહેલું છે અમાનિત્વમ. અમાનિત્વમ, અદંભિત્વમ, અહિંસા, ક્ષાંતિ, આર્જવમ, આચાર્યોપાસનમ, શૌચમ, સ્થૈર્યમ, આત્મવિનિગ્રહ. અને બીજું છે બીજો શ્લોક, ઇન્દ્રિયાર્થેષુ વૈરાગ્યમ, અનહંકાર એવ ચ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. તો આ શ્લોકના રેફરન્સનો આધાર અહીંયા પ્રભુપાદ આપી રહ્યા છે. અમાનિત્વમ વિનમ્રતા, અદંભિત્વમ દંભ વિહીનતા, નિરભિમાનીપણું. ભગવાને ભગવદ્ ગીતામાં પણ ત્રીજું અહિંસા જે છે, અમાનિત્વમ, અદંભિત્વમ, અહિંસા, ક્ષાંતિ, આર્જવમ. તો અહિંસાની પહેલા 2 શબ્દો આપ્યા છે, અમાનિત્વમ અને અદંભિત્વમ. તો અહીંયા પ્રભુપાદ આ રેફરન્સ દ્વારા અહીંયા આપણને સમજાવી રહ્યા છે કે અહિંસાનો ગુણને ડેવલપ કરતા પહેલા મનુષ્યોએ વિનમ્ર થવું પડશે અને ગર્વ રહિત એટલે કે નિરભિમાનીપણું કેળવવું પડશે. તો ભગવાને પણ આ રેફરન્સ આપ્યો છે. ત્રીજું છે અહિંસાની પહેલા ભગવાને અમાનિત્વમને પહેલું કોટ કર્યું છે અને પછી અદંભિત્વમ, દંભ વિહીનતા. તો જે કોઈ મનુષ્ય ભગવાનની પૂર્ણ ભક્તિભાવ સાથે સેવા અપનાવે છે તો આ 20 ગુણો તેનામાં આપોઆપ જ વિકાસ પામે છે. આપણે લેવલ 1માં મૃગારીની કથા જોઈ ગયા છીએ. તો મૃગારી હતા, બરાબર? તો મૃગારી જે છે કેટલી હિંસા કરતા હતા અને પ્રાણીઓને તીર મારી અને અધમુઆ છોડી દે. પૂરેપૂરા મારી નહીં નાખે પણ અધમુઆ છોડી દે અને પછી એ જે તડપતા હોય પ્રાણીઓ, તો એને જોવાની મૃગારીને ખૂબ મજા આવતી હતી અને એમાંથી એ આનંદ લેતા હતા. અને એ પછી નારદજી આવ્યા એમની પાસે અને નારદજીએ કહ્યું કે ભાઈ તારે મારવા હોય તો તું પૂરા મારી દે ને, તું કેમ અધમુઆ છોડે છે? અને પછી જ્ઞાન આપ્યું નારદજીએ કે આ જે પ્રાણીઓ તને બીજા જન્મમાં તારી હત્યા કરશે. અને એ પછી જ્ઞાન આપ્યું અને આ તો નારદજી તો જેને કહેવાય ને કે શુદ્ધ ભક્ત, એની જે એમના શબ્દો હતા એની અસર થઈ મૃગારી ઉપર અને મૃગારી જે છે એ ખૂબ મોટા ભક્ત બની ગયા ભક્તિ કરીને. તો આ મૃગારીની કથા ઉપરથી આપણે સમજી શકીએ છીએ કે ભક્તિ જેમ જેમ કરતા જઈએ એમ આ ગુણો જે છે આપણામાં ડેવલપ થતા જાય છે. તો પ્રભુપાદે અહિંસા માટે ખૂબ સરસ કહ્યું છે કે જ્યાં સુધી મનુષ્ય લોકોને આધ્યાત્મિક જ્ઞાન પ્રતિ ઉન્નત કરતો નથી ત્યાં સુધી તે હિંસા આચરે છે. તો આપણે જોયું આગળ કે હિંસા એટલે ખાલી પશુવધ કરવો એ હિંસા નથી. હિંસાની વ્યાખ્યામાં ઘણું બધું આવે. તો આ ભગવદ્ ગીતાના ભાગવતમના જ્ઞાનનું વિતરણ કરવા માટે સમગ્ર શક્તિથી પ્રયત્ન કરવો જોઈએ અને એ જ અહિંસા છે એવું પ્રભુપાદ આ ભગવદ્ ગીતાના આ 8 થી 12 શ્લોકમાં પ્રભુપાદે ખૂબ સુંદર રીતે સમજાવ્યું છે. અહિંસાનો અર્થ
તો ભક્તિના જ્ઞાનનો પ્રચાર ન કરવો એ પણ એક હિંસા છે. જેવી રીતે લલિત પ્રભુજીએ કહ્યું, તો આપણે ભક્તિના જ્ઞાનનો પ્રચાર કરવો જોઈએ. તો આપણે બધા ખૂબ લેવલ 1 ની બેચો ચાલુ થાય ભાગવતમમાં, આપણે બધાને આહ્વાન આપીએ આવવા માટે અને આ જ્ઞાનનો ફેલાવો કરવામાં, આ જ્ઞાન યજ્ઞમાં બધાને જોડાવા માટે આપણે દરેક જણ ખાલી એક એક વ્યક્તિને પણ જો લઈ આવીએ આ જ્ઞાન યજ્ઞમાં, તો પણ ઘણા બધા જોડાઈ જશે. તો આપણે આનો જરૂર ટ્રાય કરવો જોઈએ. તો અને પ્રભુપાદ ખૂબ સુંદર રીતે કહ્યું આજના ભાવાર્થમાં કે આચાર્યોપાસનમ એટલે કે સદગુરુનો આશ્રય એને પણ મહત્વ આપ્યું આજના ભાવાર્થમાં ભગવાને, પ્રભુપાદે. તો આપણે જોયું ને બીજો શ્લોક, ઇન્દ્રિયાર્થેષુ વૈરાગ્યમ અનહંકાર એવ ચ જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ. તો આપણે સદગુરુનો આશ્રય લેવો જોઈએ અને મહાન ધર્મ ઉપદેશકોને અને આધ્યાત્મિક આચાર્યોને આદર આપવો જોઈએ અને એમની પાસેથી જ્ઞાન ગ્રહણ કરવું જોઈએ અને સંયમી જીવન માટે આપણે ઘર-બહારથી વિરક્ત થઈ અને ભગવાનની સેવા ભક્તિમાં જોડાઈને આપણી ઇન્દ્રિયોને ભગવાન પ્રતિ કેળવવી જોઈએ. તો ભગવત શરણાગતિ લેવી જોઈએ. તો સાચો ધર્મ એ જ છે કે ભગવાનનો સ્વીકાર કરવો, ભગવાનની શરણાગતિ લેવી અને ભગવાનને કેન્દ્રમાં રાખવા. તો જ આપણામાં પણ આ અહિંસાનો ગુણધર્મ કેળવાશે. નહીં તો પછી આ બધી આપણે જોઈએ ને કે આ બધી હિંસા આપણે કરતા જ રહીશું. આપણે ઘણા બધા ઉદાહરણો આપણે જોઈએ છીએ કે લેવલ 1માં બધા જોડાયા હોય, પછી ધીરે ધીરે બધા જે પાર્ટિસિપન્ટ્સ હોય એમનો અનુભવ જણાવતા હોય લેવલ 1માં લેવલ 2માં, તો બધા કહેતા હોય કે ભાઈ પહેલા તો હું બહુ ગુસ્સો કરતી હતી અથવા કરતો હતો, પરંતુ હવે ગુસ્સો કરવાનો બહુ ઓછો થઈ ગયો, મારામાં આ ચેન્જીસ આવ્યા. તો ઘણા બધા પાર્ટિસિપન્ટ્સના એવા અનુભવો આપણે જાણીએ છીએ. તો ધીરે ધીરે આપણે બધાએ આ શરીરના લેવલ ઉપરથી દેહાત્મ ભાવથી છૂટી અને આત્માના લેવલ ઉપર કામ કરવાનું છે. પરંતુ એ ક્યારે થશે? જ્યારે આપણે ભગવાનને કેન્દ્રમાં રાખીને કાર્ય કરશું ત્યારે આ વસ્તુ પોસિબલ થશે. તો આ સાથે આપણે આજના ક્લાસનો એન્ડ કરીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુદેવની જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બધાને દંડવત પ્રણામ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. તો વિડીયો ઓન છે, એમાં નિર્મલા માતાજી, મીરા ભટ્ટ માતાજી, કૃતિ જોશી માતાજી, આર ઠક્કર પ્રભુ, રેખા ઠક્કર, પરેશ પ્રભુ, શશી માતાજી, હેમલતા માતાજી, લલિત પ્રભુ, ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો. અને જેનો વિડીયો ઓફ છે એ બધા ભક્તોનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. તો આજના સુદામા સેવામાં જોઈ લઈએ આપણે કોણ છે. હરે કૃષ્ણ. ડોક્ટર જિગ્નેશ કોશિયા એટલે કે જીતેન્દ્ર પ્રભુજી અને મિત્રવિંદા સુનિધિ દેવી માતાજીએ એકાદશી નિમિત્તે, તેમજ કીર્તિમાન સચીપુત્ર પ્રભુજીએ વરા દ્વાદશી નિમિત્તે સેવા કરેલી છે. તો આ બધા જ ભક્તોને ભગવાન એમની ભક્તિમાં ખૂબ ખૂબ આગળ વધારે અને નૈષ્ઠિક ભક્તિની અને શુદ્ધ ભક્તિની પ્રાપ્તિ કરે એવી અભિલાષા સાથે બધા માટે આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરશું એકવાર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. બધાને દંડવત પ્રણામ.